હેલો સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12નું એક પોએમ જે સાવ નાની છે પણ એમાં ઘણું બધું કહેવામાં આવ્યું છે. તો તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે. તો ચાલો આપણે આ પોએમને પણ સારી રીતે સમજીએ. ખૂબ જ સરસ મજાની પોએમ છે અને છે તો સાવ નાની, એકદમ હાવ નાની, એકદમ થોડા શબ્દોમાં છે પણ કહી જાય છે ઘણું બધું. તો એ જ એક પોએમ છે જે બ્લાઇન્ડ ડીફ ફિશ. તો આ પોએમ ખૂબ જ મહત્વની છે અને એમાં જે આપેલા જે અલગ અલગ જે એનું મોરલ, એની મેઇન થીમ દર્શાવી છે તે શું છે તેને પણ આજે આપણે સમજવાનું છે અને આ લેક્ચરમાં આપણે સમજવાના છે. તો અંત સુધી જોજો વિડીયોને. તો ચલો આપણે આ પોએમને પણ સારી રીતે સમજી લઈએ, જેવી રીતે આગળના યુનિટ્સ તમે સમજો છો ગુજરાતી ટ્રાન્સક્રિપ્શન સાથે. તો આજે પણ આપણા આ યુનિટમાં, આપણા આ વિડીયો લેસનમાં ભણીશું આ સરસ મજાની પોએમ, નાની એવી પોએમ. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ લેસન આ પોએમ સાથે. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ બ્લાઇન્ડ ડીફ ફિશ. હવે આંધળી અને બહેરી માછલી તેની વાત કરેલ છે. તો અહીં દર્શાવવામાં આવ્યું છે બ્લાઇન્ડ ડીફ ફિશ પોએમ, જે ધોરણ 12નું. અહીં આ પોએમ રીડ 2 છે જે ખૂબ જ મહત્વની છે. તો અંત સુધી જોડાઈ રહેજો. વિડીયો ગમશે તો પ્લીઝ લાઈક કરી દેજો અને નવા હશો તમે ચેનલ પર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. તો ચલો આપણે જોઈએ. પહેલાં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો શું કહેવા માંગે છે આ પોએમ. મારી પાસે ટેક્સ્ટ છે, હું અહીં રીડ કરીને તમને સમજાવીશ. ઓકે, સો તમે અહીં પોએમ જે છે ઇંગ્લિશમાં અહીં જોઈ શકો છો. તો કહેવામાં આવ્યું છે કે ઇન અ ડાર્ક કેવ, કહેવામાં આવ્યું છે ઇન અ ડાર્ક કેવ્સ ફ્લોઝ અ ડાર્ક રિવર. વાત કરી છે ડાર્ક રિવર અને ડાર્ક કેવ્સ. યસ, ડાર્ક રિવર એન્ડ ડાર્ક કેવ્સની વાત કરી છે. હવે ડાર્ક કેવ્સ એટલે કેવું? અંધારી ગુફા. અને ડાર્ક રિવરની વાત કરી છે. હવે ડાર્ક રિવર તો કેવી? તો અહીં વાત કરવામાં આવી છે કે અંધારી ગુફા અને ફ્લોઝ એટલે કે વહેવું, તેની વાત કરી છે કે અંધારી ગુફાઓમાંથી આછી એવી નદી વહી રહી છે. કેવી? તો ડાર્ક રિવર, એકદમ આછી જેવી, બરાબર. તો એવી રિવર મતલબ એવી નદી વહી રહી છે. શેમાંથી? તો ગુફાઓમાંથી, ડાર્ક ગુફામાંથી, અંધારી ગુફામાંથી એવી નદી વહી રહી છે. એન્ડ ઓન ઇટ્સ સ્ટોની બેંક ધેર સિટ્સ અ મેન. શું વાત કરી છે? એન્ડ ઓન ઇટ્સ સ્ટોની બેંક. સ્ટોની બેંક એટલે કે ખડકાળ જગ્યા, ખડકાળ કિનારો. ક્યાંનો? તો નદી કિનારો. જેમ નદી કિનારે હોય ને ખડકાળ એટલે કે પથરાવાળો કિનારો. ત્યાં કોણ બેસેલું છે? અ મેન. કેવો? તો ઓલ્ડ મેન. ત્યાં એક માણસ બેસેલો છે એટલે કે તેના પથ્થરોવાળા કિનારા ઉપર એક વૃદ્ધ માણસ બેઠા બેઠા શું કરે છે? તો ઓલ્ડ મેન as the sun or older waving a yarn of rainbow and humming a song. વાત કરવામાં આવી છે અહીં કે ઓલ્ડ મેન એટલે કે વૃદ્ધ માણસ ત્યાં બેઠા બેઠા જાણે કે અહીં વાત કરી છે યાર્ન ઓફ રેમ્બો. યાર્ન ઓફ રેમ્બોની વાત કરી છે. તમે રેમ્બો વિશે તો જોઈ જશે, સાંભળ્યું હશે. શું કહે છે રેમ્બો? શું છે રેમ્બો? તો રેમ્બો મેઘધનુષ છે, જેને આપણે જે વાદળમાં દેખાતું હોય છે તેની વાત કરી છે. તો અહીં લેખકે આખી ઇમેજરી દર્શાવી છે. આપણા પોએમના લેખક છે આનંદ આચાર્ય, જેમણે આખી ઇમેજરી દર્શાવી છે. જેમ આપણે મેઘધનુષની વાત કરીએ છીએ તો આપણા આંખોની સામે આવી જાય છે મેઘધનુષ, હે ને. તો એ રીતે કે કહેવામાં આવ્યું છે આમાં કે વેવિંગ અ યાર્ન ઓફ રેમ્બો એન્ડ હમિંગ અ સોંગ. હમિંગ એટલે કે ગણગણાટ, ગણગણવું. જેમ આપણે મનમાં ગાઈએ છીએ ને, સેમ એ રીતે તો દર્શાવવામાં આવી છે કે એ માણસ બેઠા બેઠા જાણે કે મેઘધનુષને વણી રહ્યો હોય તેવી વાત કરી છે. એન્ડ એવું પણ કહ્યું છે અને ગીત ત્યાં ગાઈ રહ્યું હોય. એ મેઘધનુષને એક તરફથી વણી પણ રહ્યો હોય અને ગીત પણ ગાઈ રહ્યું હોય તેવી અહીં કલ્પના લેખકે કરી છે અને કહ્યું છે કે બટ ધ બ્લાઇન્ડ ડીફ ફિશ
that swim in stream see neither yarn nor man. હવે આ બધી જે ક્રિયા છે, આ બધી ક્રિયા અહીં થઈ રહી છે, પણ but the blind deaf fish આંધળી અને બહેરી માછલી એ કંઈ જ નથી જોઈ શકતી કે ન સાંભળી શકતી તેવી વાત કરી છે. કે પણ આંધળી અને જે બહેરી માછલી છે એ તરે છે જે સ્ટ્રીમ એટલે વહેવું તેમાં, મતલબ જે સ્ટ્રીમ થઈ રહ્યું હોય ઝરણું છે, ઝરણુંમાં તરી રહી છે અને તેણીની ન તો સાંભળી શકે છે કે ન તો જોઈ શકે છે. હવે શું સાંભળી નહીં શકે? તો સાંભળી નહીં શકે જે અહીં ઓલ્ડ મેન જે છે એ ગાઈ રહ્યું છે, ના એ સાંભળી શકે છે કે જે ઓલ્ડ મેન મેઘધનુષને વણી રહ્યો છે તે નથી જોઈ શકતી તેવી અહીં કલ્પના કરેલ છે. એન્ડ નોર હિયર હિઝ એવરલાસ્ટિંગ સોંગ. અને પરંતુ જેમ આપણે અહીં વાત કરી છે કે મેઘધનુષને પણ નથી જોતી શકતી કે માણસને પણ તેના ગીતને પણ તેણીની નથી જોઈ શકતી, તેણીની ઝરણામાં વહે છે તેમ છતાં તેણી ન જોઈ શકતી ન સાંભળી શકતી. જે માણસનું એવરલાસ્ટિંગ સોંગ છે જે તેણીની ક્યારે નથી સાંભળી શકતી તેવી આ પોએમમાં આ રીતે દર્શાવવામાં આવ્યું છે. તો છે ને સરસ મજાની પોએમ. અહીં આપણી પોએમ ફિનિશ થાય છે સ્ટુડન્ટ્સ. શું કહેવા માંગ્યું છે અહીં? ખાલી 2 લાઈન દર્શાવી છે. કહ્યું છે ફર્સ્ટ લાઈનમાં કહ્યું છે કે જેમ એકદમ અંધારી ગુફાઓ છે તેમાંથી આછે એવી નદી વહી રહી છે, અને બીજી વાત કરી છે કે નદીના પથ્થરોના કિનારો પર કે પથ્થરવાળા કિનારો પર ત્યાં એક વૃદ્ધ માણસ બેસી અને મેઘધનુષને વણી રહ્યો છે અને ગીતો ગણગણાટ કરી રહ્યો છે, મતલબ ગીતો ગાઈ રહ્યો છે. પણ ત્યાં એક એવી માછલી જે ન તો આ ગીતને સાંભળી શકતી કે ના તેણીની મેઘધનુષને જોઈ શકતી. તો અહીં એ વાત કરી છે. આપણે હવે મેન પોઈન્ટ પર આવીએ. આ પોએમ તો છે સાવ નાની, હાવ આટલી, પણ શું કહેવા માંગ્યું છે અહીં? તો જેમ કે આપણે શું વિચારીએ છીએ કે આપણને જે ભગવાન આપે છે એ આપણી મહેનતનું છે, ઓફકોર્સ આપણી મહેનતનું છે, પણ આપણે બધા ભગવાનમાં પણ માનીએ છીએ, ઓફકોર્સ આપણે પગે લાગીએ છીએ, છે ને, મંદિરમાં જઈએ છીએ. તો એ વાત કરી છે કે ભગવાન આપણને બધું આપે છે, પણ એ જે આપે છે ને એ આપણે જોઈ શકતા નથી કે ભગવાનનું નામ આપણે સાંભળી શકતા નથી, છે ને પોઈન્ટ. તો પોઈન્ટ એ છે કે અહીં વાત કરી છે કે ભગવાનની જે લીલા છે એ એકદમ અપરંપાર છે. એ જ્યારે આપે છે ને છપ્પડ ફાડકે આપે છે, નહીં તો કરોડપતિ પર રોડપતિ થઈ જાય છે. સાંભળ્યું છે ને? બસ એવી રીતે. તો વાત કરી છે કે અહીં પોએમની મેન ટોપિક જે આપ્યું છે, મેન થીમ આપી છે કે ભગવાનની લીલા એવી છે જે અપરંપાર છે કે જેને આપણે ન ક્યારે જોઈ શકીએ કે નહીં ક્યારે સાંભળી શકીએ. તો તેવું આ પોએમમાં દર્શાવવામાં આવ્યું છે કે ભગવાન છે તો એ ક્યારેક આપણને બધું આપી પણ શકે છે અને બધું છીનવી પણ શકે છે. હવે જો વિશ્વાસ કરતા હોઈએ તો. હવે આપણે તો કહીએ આપણે તો સાયન્સવાળા ભાઈ, આપણે તો આમાં વિશ્વાસ નથી કરતા, પણ ઓફકોર્સ આપણે વિશ્વાસ 50-50 રાખીએ. પણ અહીં વાત છે કે ઓફકોર્સ જે જોઈ શકતું નથી, જે સાંભળી શકતું નથી, એની ઇનર મિનિંગ અહીં દર્શાવવામાં આવ્યું છે કે યસ ઓફકોર્સ જો ભગવાન આપે ને તો છપ્પડ ફાડકે આપે, નહીં તો કંઈ જ નથી આપતું. તો આ રીતે આ પોએમમાં દર્શાવવામાં આવ્યું છે કે જે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, આપણે એને ક્યારેય એ રીતે વિશ્વાસ ન કરવો જોઈએ કે જે આપણે તરત વિશ્વાસ કરીએ તો આપણને ક્યારેક ખાડામાં પણ પાડી શકે છે. તો એ રીતે છે, હંમેશા આપણે બ્લાઇન્ડ એન્ડ ડીફ રહેવું જોઈએ. મતલબ એ રીતે નથી. અહીં વાત છે આપણે પોતાના ઝરણામાં તર્યા કરવાનું, બીજાના ઝરણામાં ક્યારેય જવાની જરૂરત હોતી નથી, કારણ કે આપણે જેટલા ઝરણામાં સારા છીએ, ઓછા છે એટલા સારા રહીશું, તેવી અહીં વાત કરેલ છે. તો વાત છે. હવે આપણે આગળના લેસનને આપણે આગળના વિડીયોમાં ભણીશું. અહીં આપણી આ પોએમ બ્લાઇન્ડ ડીફ ફિશ આ પોએમ ફિનિશ કરીએ છીએ. મિત્રો તમને થોડું પણ આમાં ખ્યાલ આવ્યો હશે ને એક લાઈનનો પણ, તો પ્લીઝ લાઈક કરી દેજો. ઓકે,
લાઈક અને ચેનલ પર નવા હશો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી અને સપોર્ટ કરો મને. આવી રીતે આગળ બીજા નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આવીશું. આપણે ધોરણ 12, ધોરણ 11 અને ધોરણ 10ના સ્ટુડન્ટ્સ માટે આપણી ગ્રામર સિરીઝ પણ સ્ટાર્ટ કરી છે. તો ઓફકોર્સ જોડાઈ રહો મારી સાથે. ચલો ફિનિશ કરીએ આપણે આ ઓડિયો લેસનને એન્ડ કરીએ. અને ગમ્યું હોય તો પ્લીઝ લાઈક કરી દેજો. સો સ્ટુડન્ટ્સ, સી યુ એન્ડ ડુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ માય ચેનલ. સો સી યુ and take care. Have a good day. Thank you for watching. Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading